આજે આપણે બનાવીશું માત્ર 2 કાચા બટેટાનો ઉપયોગ કરીને સુપર ટેસ્ટી સુપર સોફ્ટ નવો નાસ્તો. મેંદો, બેસન કે રવાના ઉપયોગ વગર માત્ર 2 વાટકી નવા લોટનો ઉપયોગ કરી અને એકદમ સરસ નાસ્તો તૈયાર કરશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનાવવામાં માત્ર 10 જ મિનિટનો સમય લાગશે અને સ્વાદ તો એવું કે એક વખત બનાવો ને તો દાઢે રહી જાય. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. તો ચાલો બનાવીએ સુપર સોફ્ટ સુપર ટેસ્ટી નવો નાસ્તો. સુપર ટેસ્ટી વાનગી બનાવવા માટે ગેસ પર કડાઈમાં માત્ર 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું ઉમેરશું. જીરુંની સાથે જ 1 ચમચી જેટલી ચણા દાળ અને 1 ચમચી અડદની દાળ ઉમેરશું. ત્રણેય સામગ્રી તેલમાં એકદમ સરસ સાંતળી લેશું. બંને દાળનો કલર થોડો ચેન્જ થાય ને એટલે 1 ચમચી સફેદ તલ ઉમેરશું અને 1 ચમચી વરિયાળી ઉમેરશું. આ વાનગી ઇન્સ્ટન્ટ તૈયાર થાય છે અને સ્વાદમાં લાજવાબ તૈયાર થાય છે. 2 લીલા મરચાં અને 1 ટુકડો આદુનો ક્રશ કરી લીધેલો છે. આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દેશું અને સાથે 12 થી 15 મીઠા લીમડાના પાન સમારીને લીધેલા છે એ પણ ઉમેરી દેશું. જનરલ આપણે લગભગ વાનગીમાં મીઠા લીમડાના પાન આખા જ ઉમેરતા હોઈએ છીએ, પણ લગભગ ખાવાવાળા મીઠા લીમડાના પાન કાઢી જ નાખતા હોય છે. પણ શું તમને ખબર છે કે મીઠા લીમડાના પાન આપણી સ્કિન અને વાળ માટે ખૂબ જ ઉત્તમ છે. એટલે શક્ય હોય ત્યાં સુધી મીઠા લીમડાના પાન સમારીને જ કોઈ પણ વાનગીમાં ઉમેરવાના, જેથી ખાવાવાળા કાઢશે પણ નહીં અને મીઠા લીમડાના અઢળક ફાયદા પણ મળશે. બધી સામગ્રી એકદમ સરસ સંતળાઈ ગઈ છે તો થોડી હિંગ ઉમેરશું અને 1 મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધેલી છે એ પણ ઉમેરી દેશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને ડુંગળી પણ સરસ સાંતળી લેશું. અહીંયા થોડી વારમાં ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે તો એની સાથે જ 1 નાની વાટકી જેટલા કાચા સિંગદાણાનો ભૂકો લીધેલો છે એ ઉમેરશું. અત્યારે આપણે આ વાનગીમાં ઉમેરવાની બધી જ સામગ્રી એકદમ હેલ્ધી ઉપયોગમાં લેશું, જેથી તમારા બાળકો જો કોઈ વસ્તુ ખાવાનો ઇનકાર કરતા હોય ને તો ફ્રેન્ડ્સ આ રીતે તમે વાનગી બનાવી અને બાળકોને ખવડાવી શકો છો અને અનેક બેનિફિટ મેળવી શકો છો. અહીંયા બધી જ સામગ્રી આપણે એકદમ સારી રીતે સંતળાઈ ગઈ છે. તો હવે થોડા બેઝિક મસાલા પણ કરી લઈએ. અડધી ચમચી લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, અડધી ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને સાથે જ મેં 2 ચમચી જેટલું કાચી કેરીનું છીણ લીધેલું છે. અત્યારે સિઝન છે અને કાચી કેરી આવે છે તો હું કાચી કેરીનો ઉપયોગ કરું છું, પણ તમે કાચી કેરીની જગ્યાએ 2 ચમચી જેટલા લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. તો બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે બધા જાણો જ છો કે આપણી ચેનલમાં લગભગ હું જે રેસીપી તમારી સાથે શેર કરું ને એ બધી જ રેસીપીમાં ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીનો જ ઉપયોગ કરું છું. તમારે ઇન્સ્ટન્ટ કોઈ વસ્તુ બહાર લેવા જાવી ના પડે તો પણ એકદમ સુપર ટેસ્ટી તમારી વાનગી તૈયાર થાય. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો અહીંયા તમે જુઓ કે બધી જ સામગ્રી આપણે એકદમ સારી રીતે સાંતળી લીધી છે. હવે આપણે માત્ર 2 કાચા બટેટાનો ઉપયોગ કરવાનો છે. તો 2 કાચા બટેટા મેં છીણી અને પાણીમાં રાખેલા છે, જેથી કાળા ના પડે. હવે મુઠ્ઠીમાં દબાવી અને બટેટામાં રહેલું બધું જ પાણી નિતારી લેશું અને બટેટાનું છીણ આપણે કડાઈમાં ઉમેરી દેશું. અત્યારે આપણે બટેટાનો ઉપયોગ કરેલો છે. તમે ઈચ્છો તો દૂધીનો ઉપયોગ કરીને પણ આ સ્વાદિષ્ટ વેરાયટી તૈયાર કરી શકો છો. બટેટાનું છીણ પણ એકદમ સરસ સાંતળી લેશું. તો ફ્રેન્ડ્સ, હું તમારી સાથે રેસીપીઓ શેર કરું છું, એમાંથી તમે કઈ કઈ રેસીપી બનાવો છો એ પણ મને કમેન્ટમાં જણાવજો, જેથી મને તમારા માટે નવી નવી રેસીપી બનાવવાનું પ્રોત્સાહન મળે. તો અહીંયા તમે જુઓ કે આપણી બધી જ સામગ્રી મસાલા સાથે એકદમ સરસ સંતળાઈ ગઈ છે. અહીંયા બધું એકદમ સરસ સંતળાઈ જાય ને એટલે નાની 2 વાટકી જેટલું પાણી ઉમેરશું. હવે એકાદી મિનિટ માટે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરશું, જેથી કડાઈમાં ઉમેરેલું પાણી સરસ ઉકળી જાય. તો અહીંયા તમે જુઓ કે કડાઈમાં ઉમેરેલું પાણી તરત જ ઉકળવા માંડ્યું છે. તો હવે લોટ ઉમેરશું, જેમાં મેં 1 નાની વાટકી જેટલો ચોખાનો લોટ લીધેલો છે. તો ચોખાનો લોટ એકદમ સરસ મિક્સ કરી દેશું. અહીંયા ચોખાનો લોટ સરસ મિક્સ થઈ ગયો છે. એની સાથે જ 1 વાટકી જેટલો ઘઉંનો લોટ ઉમેરી દેશું. જે આપણે રોટલી માટે ઉપયોગમાં લઈએ છીએ ને એ જ ઘઉંના ઝીણા લોટનો ઉપયોગ કરેલો છે.
બંને લોટ આપણે મિશ્રણ સાથે એકદમ સરસ મિક્સ કરી દેવાના છે. હવે ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈશું, જેથી લોટ મિક્સ કરવામાં વધારે સરળતા રહે. આ વાનગી બનાવવામાં શક્ય હોય ત્યાં સુધી નોનસ્ટિક પેનનો ઉપયોગ કરવાનો, જેથી મિશ્રણ તળિયે બિલકુલ ચોંટે નહીં. પણ જો તમારી પાસે નોનસ્ટિક પેન ના હોય ને, તો આ બધું મિક્સ કરી દીધા પછી કડાઈની નીચે રોટલી કરવાનો તવો રાખી દેવાનો, જેથી તમારું મિશ્રણ તળિયે ચોટશે નહીં અને પરફેક્ટ મિશ્રણ તૈયાર થશે. અહીંયા લોટ મસાલા સાથે એકદમ સરસ મિક્સ કરી દીધો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી વરાળમાં જ આપણો લોટ એકદમ સારી રીતે બફાઈ જાય. પછી આગળની પ્રોસેસ કરીએ. 5 મિનિટ પછી જોઈએ તો તમે જુઓ કે વરાળને હિસાબે ઢાંકણ ઉપર ઓછ જામી ગઈ છે અને આપણો લોટ પણ એકદમ સરસ બફાઈ ગયો છે. હવે બફાયેલો લોટ છે ને એક મોટા વાસણમાં લઈ લેશું, થી ઝડપથી ઠંડો થઈ જાય અને આપણે આગળની પ્રોસેસ કરવામાં વધારે સરળતા રહે. અહીંયા જુઓ કે પરફેક્ટ પાણી ઉમેરવાથી આપણું મિશ્રણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. હાથેથી મિક્સ કરું ને તો બિલકુલ છૂટું નથી પડતું અને પ્રોપર બાઇન્ડિંગ સાથે આ મિશ્રણ તૈયાર થયેલું છે. હવે આ મિશ્રણ આપણું થોડું ઠંડુ થઈ ગયું છે. થોડું હુંફાળું ગરમ હોય ને ત્યારે જ આ પ્રોસેસ કરવાની છે. તો અહીંયા આપણે 3 ચમચી જેટલી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું અને હાથ તેલવાળો કરી અને મિશ્રણ એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. બધું સરસ મિક્સ કરી અને જેવો રોટલીનો લોટ બાંધીએ ને એવો મસ્ત આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેલવાળો હાથ કરી અને 2 હાથ વચ્ચે આ રીતે મિશ્રણ મિક્સ કરી અને તમારો મનપસંદ શેપ આપી શકો છો. હું અત્યારે ટીકીનો શેપ આપું છું. આ રીતે ગોળ ટીકી બનાવી લેવાની. તૈયાર કરેલી ટીકી પ્લેટમાં મૂકી દઈશું. હજી એક ટીકી બનાવીને તમને બતાવી દઉં. મિશ્રણ 2 હાથ વચ્ચે આ રીતે કરવાનું, જેથી સ્મૂધ થઈ જાય અને 2 હથેળી વચ્ચે પ્રેસ કરશો ને એટલે તમારી ટીકીનો એકદમ મસ્ત શેપ આવી જશે. તમે ઈચ્છો તો સિલિન્ડર શેપમાં પણ તમે આ વેરાયટી બનાવી શકો છો અને ઈચ્છો તો તમે ગોળ શેપમાં પણ બનાવી શકો છો. આ રીતે આપણે બધી જ ટીકી તૈયાર કરી લેશું. અહીંયા ફ્રેન્ડ્સ આપણે માત્ર 2 વાટકી લોટનો ઉપયોગ કરેલો છે, તો 2 વાટકી લોટમાંથી 21 ટીકી તૈયાર થઈ છે. તમારે ક્યાં કોઈ ગેસ્ટ આવવાના હોય ને તો તમે માત્ર 10 મિનિટમાં ટીકી તૈયાર કરી અને એક વખત નાસ્તો કરાવજો. ફ્રેન્ડ્સ, આવેલા મહેમાન તમારો વખાણ કરતા નહીં થાકે, એટલી મસ્ત આ વેરાયટી તૈયાર થાય છે. હવે તૈયાર થયેલી ટીકી તળી લેશું. તો ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ, એકદમ ફાસ્ટ ગરમ ના હોવું જોઈએ. અત્યારે આપણે ટીકી તળીને આ નાસ્તો તૈયાર કરીએ છીએ, પણ તમે ઈચ્છો તો સેલો ફ્રાય કરી શકો છો કે ઓવન કે એર ફ્રાયરમાં શેકી પણ શકો છો. ટીકીને તેલમાં ઉમેર્યા પછી તરત જ નથી પલટાવવાની, થોડી સેટ થાય ને પછી પલટાવશું. થોડી તળાઈને એટલે હળવા હાથે પલટાવી લેશું. બંને બાજુ પલટાવતા ટીકી અહીંયા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. કલરને લુક તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત લુક આવેલો છે. અને તેલમાંથી બહાર કાઢતા જ આપણી ટીકી એકદમ સરસ કોરી થઈ ગઈ છે. એનું કારણ છે કે આ ટીકી બનાવવામાં આપણે એકદમ ઓછા લોટનો ઉપયોગ કરેલો છે. તો તૈયાર થયેલી ટીકી એક પ્લેટમાં લઈ લેશું અને બાકીની ટીકી આ રીતે તળી લેશું. અહીંયા આપણી બધી જ ટીકી તળી અને તૈયાર થઈ ગઈ છે. લુક તો જુઓ ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને. જેવો દેખાવ સરસ છે ને એટલો જ સ્વાદ સરસ છે. ફ્રેન્ડ્સ, એક વખત બનાવશો ને એટલે વારે વારે બનાવવાની ઈચ્છા થશે. સાથે આપણે તળેલા મરચાં પણ સર્વ કરશું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે આપણે વેરાયટી બનાવવામાં નથી પલાળવું, પીસવું કે નથી બાફવું. અહીંયા ફ્રેન્ડ્સ તમે અવાજ સાંભળી શકો છો કે આ નાસ્તો કેટલો ક્રિસ્પી તૈયાર થયેલો છે. ઉપરથી જેટલો ક્રિસ્પી છે ને અંદરથી એટલો જ સોફ્ટ અને જાળીદાર. તમે જુઓ ફ્રેન્ડ્સ, સાથે મેં ગ્રીન ચટણી સર્વ કરેલી છે અને કેચઅપ સર્વ કરેલો છે. તમારા મનપસંદ ડીપ સાથે તમે આ વેરાયટી સર્વ કરી શકો છો. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયો.